ને હવે જોઈએ કોરોનાની ટોપ 10 ખબરો. ગુજરાતમાં કોરોનાના કેસમાં સતત ઘટાડો. 2 મહિના પછી પહેલીવાર 2500 જેટલા કેસ. 2.5 મહિના પછી દૈનિક મૃત્યુઆંક 27 થયો. 24 કલાકમાં 7965 દર્દીએ કોરોનાને હરાવ્યો. 43611 એક્ટિવ કેસ. 562 વેન્ટિલેટર પર. ગુજરાતમાં અત્યાર સુધીમાં 8,03,387 લોકોના કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યા. ગુજરાતમાં અત્યાર સુધીમાં 7,50,015 દર્દીઓએ કોરોનાને મહાત આપી છે. અમદાવાદ મહાનગરપાલિકાએ કોરોનાની ત્રીજી લહેરની તૈયારી અત્યારથી શરૂ કરી. જુલાઈ સુધીમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવાનું એએમસીનું લક્ષ્ય છે, જેમાં 21,000 બેડની વ્યવસ્થા કરવામાં આવશે. બીજી લહેરની પીકને આધાર માનીને તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી. શહેરમાં પહેલેથી 1200 ઓક્સિજન સિલિન્ડર મંગાવી રાખવામાં આવ્યા. જુલાઈ સુધીમાં તમામ તૈયારીઓ પૂર્ણ કરવાનું એએમસીનું લક્ષ્ય છે. એપોલો બાદ અમદાવાદની શેલ્બી હોસ્પિટલે ડ્રાઈવ થ્રુ વેક્સિનેશન શરૂ કર્યું. આ માટે સરદાર પટેલ સ્ટેડિયમમાં વ્યવસ્થા કરવામાં આવી, જ્યાં 1000 રૂપિયા ચૂકવી રસી લઈ શકાશે. રોજના 500 લોકોને રસી આપવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યું છે. કોરોનાની મહામારીને ધ્યાનમાં રાખી આંતરરાષ્ટ્રીય કોમર્શિયલ ફ્લાઇટ્સ પરનો પ્રતિબંધ લંબાવવામાં આવ્યો. કોરોનાની સેકન્ડ વેવના કારણે આંતરરાષ્ટ્રીય કોમર્શિયલ ફ્લાઇટ્સ પરનો પ્રતિબંધ જૂનના અંત સુધી લંબાવવાનો નિર્ણય જાહેર કરાયો. વંદે ભારત મિશન અને ભારત તેમજ અન્ય કેટલાક દેશો વચ્ચે સહમતીથી ફ્લાઇટ્સની અવરજવર શરૂ છે, તે ચાલુ રહેશે. આ સિવાય સરકારના નોર્મ્સ પ્રમાણે લાયક મુસાફરો દેશમાં આવી તેમજ જઈ શકશે. કોરોનાને કારણે અનાથ થયેલા બાળકોને શોધી સહાય પૂરી પાડવા દેશની સર્વોચ્ચ અદાલતે રાજ્ય સરકારને આદેશ આપ્યા. સુપ્રીમે વેકેશન બેન્ચ ઓફ જસ્ટિસ એલેન રાવ અને અનિરુદ્ધ બોઝે જિલ્લા વહીવટીતંત્રોને તેમના વિસ્તારના અનાથોની ઓળખ કરી તેમની વિગતો શનિવાર સાંજ સુધી નેશનલ કમિશન ફોર પ્રોટેક્શન ઓફ ચાઇલ્ડ રાઇટ્સની વેબસાઇટ પર અપલોડ કરવા માટે જણાવ્યું છે. રાજ્યનું પ્રથમ એન્ટીબોડી કોકટેલ ઇન્જેક્શન વડોદરામાં અપાયું. વડોદરાની 54 વર્ષની મહિલાને ઇન્જેક્શન અપાયું. ગોત્ર વિસ્તારની અમન હોસ્પિટલમાં સારવાર લઈ રહેલી કોરોનાગ્રસ્ત મહિલા પર સફળ પ્રયોગ. ઇન્જેક્શન આપતા જ મહિલા દર્દીનું ઓક્સિજન લેવલ 5 કલાકમાં 93 થી વધી 97 થયું. એક ઇન્જેક્શન ડોઝની કિંમત 59,750 રૂપિયા. 10 જેટલા કોકટેલ ઇન્જેક્શન હોસ્પિટલમાં ઉપલબ્ધ. એન્ટીબોડી કોકટેલ ઇન્જેક્શન લેવાથી હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર નહીં પડે. વડોદરાના નવાયાર્ડમાં થઈ નિયમતોડ ડીજે પાર્ટી. લગ્નની ડીજે પાર્ટીમાં મોડી રાત સુધી ઝૂમ્યા યુવાનો. નવાયાર્ડમાં ફૂલવાડી મહોલ્લામાં લગ્ન નિમિત્ત થયું હતું આયોજન. રાત્રિ કર્ફ્યુના નિયમોનો ભંગ કરી ડીજે પાર્ટીનું આયોજન કરાયું. સમગ્ર મામલે ફતેગંજ પોલીસે જાહેરનામા ભંગ, રાત્રિ કર્ફ્યુના ભંગનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે લગ્ન પાર્ટીમાં સામેલ 5 લોકોની અટકાયત કરી કાર્યવાહી હાથ ધરી છે.